કે હબરા રડશો નહીં અહીંયા હિંમત રાખો એ તમારા ભાગ લેવું મહોણી જેવી લોઢાના દોધવાડી માતા હશું તો એ કાલ સૂર્ય નારાયણ નું કિરણ ઉગશે એ દુનિયામાં કદાચ ભાગલો રથડો ને હાથમાં કોડું ને ખપ્પર ના જાલું તો અને 52 ઘરોમાં બેહીને એક એક કરીને 52 ઘરો વાળાને વેણી વેણીને ના મારું તો